જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે। તો આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, તો બધાને શ્રાવણ માસની શુભકામનાઓ। અને ઘણા લોકો આખો શ્રાવણ મહિનો ઉપવાસ કરતા હોય છે, તો આજે આપણે બનાવવાના છે ફરાળી લોટ। કે આખો મહિનો ઉપવાસ કરતા હોય તો રોજ રોજ એમ થાય કે શું ફરાળ બનાવવું, તો આપણે જો આ એક જ લોટ બનાવી લઈશું ને પહેલા જ દિવસે, તો આખો મહિનો તમે આ લોટમાંથી અલગ અલગ પ્રકારના ફરાળ બનાવી શકશો। આલુ પરાઠા, સમોસા, કચોરી, હાંડવો, ઢોકળા અને બીજી ઘણી બધી વેરાયટી આમાંથી બની શકે। અને જો તમે બહારથી ફરાળી લોટ લેતા હશો તો એમાં કંઈક તો મિક્સ આવતું જ હોય છે, અને આ ઘરે લોટ બનાવેલો હોય તો એકદમ ચોખ્ખો લોટ કે ફરાળી જો એમાં બીજું કાંઈ ના હોય। તો બસ આ એક લોટ બનાવી લ્યો અને સ્ટોર કરી લ્યો। આ લોટ તમે મહિના સુધી પણ સ્ટોર કરી શકો ફ્રીજમાં રાખો તો, અને જો બહાર રાખો તો 15 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો। તો બસ આ એક લોટ બનાવી લ્યો અને પછી એમાંથી મનગમતી તમે ફરાળી આઈટમ બનાવી શકો। તો ચાલો આપણે બનાવી લઈએ ફરાળી લોટ। ફરાળી લોટ બનાવવાની શરૂઆત કરીએ એ પહેલાં આપણે જોઈ લઈએ કે કઈ કઈ વસ્તુની જરૂર પડશે। આમાં જે કાંઈ વસ્તુ આપણે ઉમેરીશું એ બધી જ વસ્તુ તમને આસાનીથી મળી જાય એ રીતની જ હશે। તો સૌથી પહેલાં અમે 150 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે, અને વાટકીના માપ પ્રમાણે લીધા હોય તો મેં એક આખી વાટકી ભરીને લીધા છે। તમે વાટકી પ્રમાણે પણ સેટ કરી શકો, એટલે એ માપ આસાનીથી નીકળે। તો આ એક વાટકી મેં સાબુદાણા લીધા છે, અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ સાબુદાણા છે। અને આ લોટ છે ને એકદમ આસાનીથી માત્ર 10 મિનિટમાં બની જશે, અને તમે આને સ્ટોર પણ કરી શકો ફ્રીજમાં રાખીને। તો ચાલો હવે બીજું શું જોઈશે એ તમને બતાવી દઉં। તો હવે આપણે આ લીધો છે સામો। ઘણા લોકો આને મોરૈયો પણ કહેતા હોય છે, ને ઘણા સામો કહે છે। તો સામો પણ આપણે એક વાટકી જ લીધો છે, 150 ગ્રામ જ છે। સામો અને સાબુદાણાનું માપ આપણે સરખું રાખીશું, અને વાટકીથી સેટ કરો તો 2 વાટકી ભરીને છે। હવે આ લીધો છે આપણે રાજગરાનો લોટ। રાજગરાનો લોટ પણ આપણે એક વાટકી જ લીધો છે, અને એ પણ વજનમાં સરખો જ છે। ત્રણ વસ્તુ આપણે સરખા માપે જ લીધી છે, એક વાટકી અને 150 ગ્રામ। તો હવે આની પછી આપણે લીધો છે સિંગોડાનો લોટ। સિંગોડાનો લોટ આપણે આ બધી વસ્તુ કરતાં અડધો લીધો છે, અડધી વાટકી લોટ લીધો છે। તો બસ હવે આપણે લોટ બનાવવાની શરૂઆત કરી દઈએ। તો બધી જ વસ્તુનું માપ આપણે જોઈ લીધું, અને આટલી બધી વસ્તુમાંથી આપણે 500 ગ્રામ લોટ બનીને તૈયાર થશે। અને જો 500 ગ્રામ લોટ આપણે બહારથી ખરીદીએ તો ઘણો મોંઘો પડતો હોય છે, અને આ તમને ઘરમાં બનાવેલો લોટ ચોખ્ખો તો હશે, સાથે સસ્તો પણ પડશે। જો તમે ક્યાંય પણ દુકાનમાંથી ફરાળી લોટ લાવશો તો કોઈ પણ ગેરંટી નહીં હોય કે ફરાળી જ છે, એની અંદર કોઈ પણ વસ્તુ મિક્સ પણ હોય। તો બસ હવે આપણે ફરાળી લોટ બનાવવાની શરૂઆત કરી દઈએ। તો હવે આ બધી જ વસ્તુને આપણે દળવાની છે। તો મિક્સર જારમાં આપણે બધી જ વસ્તુ એડ કરી દઈશું। એક વાટકી સાબુદાણા, એક વાટકી મોરૈયો, અને બધી જ વસ્તુ સાથે જ આપણે દળી લઈશું। એક વાટકી રાજગરાનો લોટ છે, અને અડધી વાટકી સિંગોડાનો લોટ, બધું એક સાથે જ એડ કરી દેવાનું છે, એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય બધી જ વસ્તુ। અને આ લોટ આપણે છે ને ઝીણો કરવાનો છે, એકદમ ઝીણો, એટલે એમાંથી આપણે કોઈ પણ વસ્તુ બનાવી શકીએ। જો તમારે ઢોકળા અથવા હાંડવો એવી વસ્તુ બનાવવાની ઈચ્છા હોય તો થોડું કરકરું રાખવાનું, પણ અત્યારે હું તો એકદમ ઝીણું જ દળું છું। આમાંથી તમે વડા, આલુ પરાઠા એવું બધું ઝીણી વસ્તુ જે બનાવી હોય એ બનાવી શકો, એટલા માટે હું અત્યારે ઝીણું દળું છું। અને જો તમારે કરકરું રાખવું હોય તો એ પ્રમાણે પણ રખાય। તો બધી વસ્તુ દળાઈને તૈયાર છે, અને આપણે જોઈ લઈએ કે કેવો લોટ બનીને તૈયાર થયો છે। તો જોઈ શકો છો કે ઘણો બધો લોટ બનીને તૈયાર થયો, અને આ રીતનો ઝીણો રાખેલો છે મેં। કરકરો ફાવતો હોય તો કરકરો પણ રખાય, આમાંથી ભાખરી પણ બની શકે। તમે તમારા વિચાર પ્રમાણે આમાંથી કોઈ પણ રેસીપી બનાવી શકો, ઘણી બધી રેસીપી આમાંથી બની જાય।
તો આ લોટ બસ બનીને તૈયાર છે ને આમાંથી હું કાંઈ પણ રેસીપી બનાવીશ ને તો વિડીયો તમારી સાથે જરૂર શેર કરીશ કે શું બનાવું છું. અત્યારે તો આપણે માત્ર લોટ બનાવ્યો છે, પણ આમાંથી હું ઘણી બધી ફરાળી રેસીપી બનાવીશ તો તમારી સાથે જરૂર શેર કરીશ અને જરૂર જોજો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને આ લોટને હવે હું એક એરટાઇટ ડબ્બામાં ભરી લઈશ અને ફ્રીજમાં રાખી દઈશ. તમારે જો થોડો લોટ બનાવવો હોય, અઠવાડિયું ચાલે એટલો, તો એ પ્રમાણે પણ બનાવી શકાય, તો ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર પણ ના પડે. પણ જો તમે આખા મહિના માટે બનાવતા હોવ તો ફ્રીજમાં રાખવો પડે. તો એરટાઇટ ડબ્બામાં ભરી અને રાખી દેવાનો. તો ફરી મળીશું હવે નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.